પોરબંદર જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે। પોરબંદર જિલ્લામાં ગત રાત્રિના શરૂ થયેલો વરસાદ અત્યારે સવાર સુધી ચાલુ રહેતા પોરબંદર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક 2 થી 5 ઇંચ જેટલા વરસાદ પડી ગયો છે। અત્યારના આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ વિલાસ સર્કિટ હાઉસના છે કે જ્યાં ગોઠણબૂટ પાણી ભરાયા છે અને લોકોને અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે આ વિસ્તારમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને કારણે લોકોની હાલત કફોડી બની છે। શહેરના સુદામા ચોક, ખીજડી પ્લોટ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાવાતા લોકોને મુશ્કેલી પડી રહી છે। પોરબંદર જિલ્લાની જો વાત કરીએ, આજે સતત પડી રહેલા ભારે વરસાદને કારણે સરકારી શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે। આ ઉપરાંત બરડા વિસ્તારનો જે જીવાદોરી સમાન સોરઠી ડેમ છે એ સોરઠી ડેમમાં પણ 100% પાણીની આવક શરૂ થઈ છે અને ગમે ત્યારે છલકાવવાની તૈયારીમાં છે। નીચાણવાળા ગામોને સતર્ક કરી દેવામાં આવ્યા છે। આજે પોરબંદર, રાણાઓ અને કુતિયાણા તેમજ બરડા પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે। પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાને કારણે લોકોને મુશ્કેલીનો પણ સામનો કરવો પડ્યો હતો। જીતેશ ચૌહાણ, પોરબંદર, ખબર।